જોઈએ આપણે પાછલા લેક્ચરની અંદર રોકાણોના હિસાબોની થિયરી છે આપણે જોઈએ. ત્યારબાદ હવે આપણે થોડા છે એ દાખલાઓ છે ચાલુ કરીએ, જેની અંદર દાખલા નંબર 1, ચેતક ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશનના ચોપડે નીચેના 12% વ્યાજના દરના રોકાણોના વ્યવહારો વ્યાજ મળ્યા સહિતની આમ નોંધ લખો. માત્ર તમારે શું કરવાનું છે? આમ નોંધ જ લખવાની છે. માત્ર ને માત્ર તમારે શું કરવાનું છે? આમ નોંધ જ લખવાની છે. તારીખ, દાર્શનિક કિંમત, ભાવ અને રિમાર્ક્સ. રિમાર્ક્સ એટલે કે વ્યાજનો વ્યવહાર તમારે કેનો ગણવો, બરાબર, એ તમને આપેલું છે. વ્યાજ દર 6 મહિને એટલે કે તારીખ 30 જૂન અને 31 ડિસેમ્બરે ચૂકવવામાં આવે છે. એટલે કે જે તમને તારીખ આપેલી એની અંદર 30 જૂને અને 31 ડિસેમ્બરે તમારે વ્યાજ છે ચૂકવવાનું થાય. હવે ફર્સ્ટ વ્યવહાર 1/1/2007, દાર્શનિક કિંમત છે 10,000, ભાવ બજાર ભાવ કેટલો છે એનો? 101. રિમાર્ક્સ છે ખરીદીનો વ્યવહાર છે 30/4/2007, દાર્શનિક કિંમત 4,000, ભાવ છે 98 રૂપિયા, વ્યાજ સહિત ખરીદી કરેલી છે. 31/8/2007, દાર્શનિક કિંમત 2,000, ભાવ છે 102, વ્યાજ સહિત વેચાણ કરેલું છે. 30/11/2007, દાર્શનિક કિંમત 3,000, ભાવ છે 99 રૂપિયા, વ્યાજ સહિત છે વેચાણ કરેલું છે. આના ઉપરથી તમારે આખો દાખલો છે ગણવાનો છે. જોઈએ, જો દાખલા નંબર 1, સૌથી પહેલી તારીખ 1/1/2007, બરાબર. રોકાણોની ખરીદી, કેટલાની ખરીદી કરી? તો કે દાર્શનિક કિંમત 10,000 એને ગુણ્યા ભાવ કેટલો છે? તો કે 101. તો બજાર કિંમત એની કેટલી થાય? તો કે 10,000 એને ગુણ્યા 101% એટલે કે 10,100. બરાબર. સૌથી પહેલાં રોકાણોની ખરીદી કરી એટલે એની આમનોંધ શું થશે? 1/1/2007 ના રોજ આમનોંધ શું થાય? રોકાણો ખાતે ઉધાર તે બેંક ખાતે બજાર કિંમતે તમારે રોકાણો દર્શાવવાના થાય. બાબત જે શું આવશે? રોકાણોની ખરીદી કરી તેના એમાઉન્ટ કેટલી આવશે? તો કે 10,100 અને 10,100. ત્યાર પછીની તારીખ હતી 30/4/2007. કઈ? 30/4/2007, વ્યાજ સહિત ખરીદી, બરાબર. કેનો વ્યવહાર છે? વ્યાજ સહિત. હવે મેં તમને 4 મુદ્દા છે યાદ રાખવાના કીધા હતા કે જ્યારે વ્યાજ સહિત ખરીદી હોય, વ્યાજ સહિતનો વ્યવહાર હોય ત્યારે વ્યાજ છે બાદ કરવું, બરાબર. તો અહીંયા તમે જુઓ કે દાર્શનિક કિંમત છે 4,000, ભાવ છે 98, એટલે કે એની બજાર કિંમત કેટલી થાય? તો કે 4,000 ગુણ્યા 98% એટલે કે 3,920 રૂપિયા. 3,920 રૂપિયા. એમાંથી તમારે વ્યાજ સહિતનો વ્યવહાર છે એટલે વ્યાજ બાદ કરવું પડે. તો કે વ્યાજ કેટલું આવશે? તો કે 4,000. વ્યાજ હંમેશા કેના ઉપર ગણવાનું છે? તમારે દાર્શનિક કિંમત ઉપર જ તમારે વ્યાજ છે ગણવાનું છે. તો કે 4,000 એને ગુણ્યા રોકાણો કેટલા ટકાના હતા? તો કે 12%. એને ગુણ્યા 12%. અને કેટલા મહિનાનું વ્યાજ? તો કે 1/1 લઈ અને 30/4 સુધીનું. 1/1 લઈ અને 30/4 સુધીનું, એટલે કે 4 મહિનાનું વ્યાજ છે તમારે અહીંયાથી માઇનસ છે કરવાનું થાય. તો કે 4,000 ગુણ્યા 12% એને ગુણ્યા 4/12 એટલે કે 4 મહિના, બરાબર. એટલે વ્યાજ કેટલું આવશે? 160 રૂપિયા. એ તમે કેમાંથી બાદ કરશો? બજાર કિંમતમાંથી છે માઇનસ કરો. બજાર કિંમતમાંથી શું કરો? માઇનસ કરો. એટલે તમને નેટ એમાઉન્ટ કેટલી મળશે? તો કે 3,760 રૂપિયા. જેની આમ નોંધ આપણે કરીએ, રોકાણ ખાતે ઉધાર તમને કેટલા મળશે રોકાણો? તો કે 3,760. વ્યાજ ખાતે ઉધાર 160, તે બેંક ખાતે 3,920. શું હતું બાબત? તો કે વ્યાજ સહિત રોકાણોની ખરીદી કરી તેના. ત્યાર પછી નંબર 3 તો ડાયરેક્ટ તારીખ કઈ આવી જાય છે? તો કે 31/8/2007. પણ એની પહેલાં તમને એવું કીધેલું હતું કે વ્યાજ દર 6 મહિને 30 જૂન અને 31 ડિસેમ્બરે ચૂકવાય. તો એની પહેલાં તારીખ 30 જૂન છે આવી જાય. તો જે જોઈએ નંબર 3, 30 જૂન 2007 ના રોજ વ્યાજની ગણતરી કરીએ કે સૌથી પહેલાં રોકાણોની ખરીદી કેટલાની કરેલી હતી? તો કે 10,000ની.
ત્યાર પછી 30/4 તમે બીજા રોકાણો ખરીદ્યા, કેટલા? તો કે 4000. ટોટલ હવે તમારી પાસે રોકાણો કેટલાના થયા? તો કે 14000ના. તો 14000 ઉપર 12%ના દરે 6 મહિનાનું વ્યાજ, 14000 ઉપર 12%ના દરે 6 મહિનાનું વ્યાજ તમારે અહીંયા 30/6ના રોજ, બરાબર, તારીખ તમે ગણો 1/1 થી લઈ અને 30/6 સુધી, એટલે કે 6 મહિનાનું વ્યાજ છે તમારે કેટલું થાય? તો કે 840 રૂપિયા એ તમારે ગણવાનું થાય. જેની આમ નોંધ તો કે 30/6/2007 બેંક ખાતે ઉધાર, તે વ્યાજ ખાતે એમાઉન્ટ આવશે 840. બાબત જે શું આવશે? 6 મહિનાને અંતે તમને કેટલું વ્યાજ મળ્યું? તો કે 840 રૂપિયા વ્યાજ મળ્યું તેના. ત્યાર પછી નંબર 4, 31/8/2007 દાર્શનિક કિંમત હતી 2000, ભાવ હતો 102 અને વ્યવહાર હતો વ્યાજ સહિત વેચાણનો, બરાબર. વ્યાજ સહિત છે એટલે વ્યાજ તમારે માઇનસ છે કરવાનું થાય, બરાબર. હવે જો એની બજાર કિંમત ગણીએ તો કે 2000 રૂપિયાના રોકાણો હતા, એની બજાર કિંમત કેટલો? 102%. એટલે હવે એકચ્યુઅલમાં રોકાણોની કિંમત કેટલી થઈ? તો કે 2040 રૂપિયા. એના ઉપર વ્યાજ ગણવાનું છે, તો કે વ્યાજ કેટલું ગણશો? 2000 × 12%, એને ગુણ્યા હવે 30/6 સુધી તમે વ્યાજ ગણી લીધું. ત્યાર પછી 1/7 થી લઈ અને 31/8 સુધીનું, એટલે કે 1/7 થી, એટલે કે 7મો મહિનો આખો અને 8મો મહિનો આખો, એટલે કે 2 મહિનાનું વ્યાજ છે તમારે આ ટ્રાન્ઝેક્શન ઉપર જે ગણવાનું થાય. તો કે 2000 એને ગુણ્યા 12%, એને ગુણ્યા 2/12, એટલે કે 40 રૂપિયા છે તમે માઇનસ કરો એટલે નેટ એમાઉન્ટ કેટલી આવશે? 2000. હવે આ વેચાણનો વ્યવહાર છે એટલે શું થશે? બેંક છે ઉધાર થશે, કેટલા રૂપિયાથી? 2040 રૂપિયાથી. તે વ્યાજ ખાતે કેટલા રૂપિયા? 40 રૂપિયા. તે રોકાણો ખાતે 2000. બાબત જે શું આવશે? તો કે વ્યાજ સહિત રોકાણોનું વેચાણ કર્યું તેના, બરાબર. ત્યાર પછી નંબર 5, 30/11/2007 વ્યાજ સહિતના રોકાણોનું વેચાણ, એટલે કે વ્યાજ સહિત વેચાણ. સેમ વસ્તુ, સેમ નંબર, તમે ટ્રાન્ઝેક્શન નંબર 4 જોયો કે 31/8/2007ના રોજ જે રીતે ગણતરી થઈ એ જ રીતે, બરાબર. 10ની કિંમત છે 3000, ભાવ છે 99, એટલે કે 3000 × 99%, એટલે એની બજાર કિંમત છે એ કેટલી થાય? 2970. 2970. વ્યાજ છે એ બાદ કરો, કારણ કે વ્યાજ સહિતનો વ્યવહાર છે એટલા માટે. 3000 એને ગુણ્યા 12%, એને ગુણ્યા 30/6 થી લઈ અને 30/11 સુધી, 30/6 થી લઈ એટલે કે 1/7 થી લઈ અને 30/11 સુધીનું વ્યાજ, 7મો મહિનો 8, 9, 10 અને 11, એટલે કે 5 મહિનાનું વ્યાજ છે તમારે અહીંયા શું કરવાનું થશે? બાદ કરવાનું થાય, બરાબર. 3000 એને ગુણ્યા 99%, એટલે કે 2970. એમાંથી 5 મહિનાનું વ્યાજ છે તમે બાદ કરો, એટલે કે 150 રૂપિયા છે શું કરો? માઇનસ કરો, એટલે કે એમાઉન્ટ ટોટલ કેટલી આવશે? 2820 રૂપિયા. જેની આમ નોંધ જોઈએ કે 30/11/2007 બેંક ખાતે ઉધાર 2970, તે વ્યાજ ખાતે 150, તે રોકાણો ખાતે 2820 રૂપિયા. બાબત જેમાં શું આવશે? વ્યાજ સહિત રોકાણોનું વેચાણ કર્યું તેના. અને હવે તમને લાસ્ટ એવું કીધેલું કે લાસ્ટ છે તમારો 31 ડિસેમ્બરે પણ વ્યાજ છે ચૂકવાય છે. તો 30/11 સુધી તમારા વ્યવહાર પૂરા થઈ ગયા, પણ તમારે ચોપડા બંધ થાય, એટલે કે આખા વર્ષના ચોપડા છે 1/1 થી લઈને 31/12 બંધ થાય, એટલે કે 31/12ના રોજનું વ્યાજ છે તમારે ગણવાનું થાય. તો હવે તમે જુઓ કે 30/6ના રોજ, 30/6ના રોજ તમારી પાસે રોકાણો કેટલા હતા? તો કે 14000ના. એમાંથી 31/8ના રોજ તમે વેચાણ કર્યું, 14000માંથી 2000નું વેચાણ કરી દીધું, એટલે હવે તમારી પાસે રોકાણો કેટલા બચ્યા? તો કે 12000ના. હવે એ 12000ના બચ્યા, એમાંથી પાછું 30/11ના રોજ તમે 3000ના રોકાણોનું ફરીથી વેચાણ કર્યું, એટલે કે 12000માંથી તમે કેટલાનું વેચાણ કરી દીધું? 3000. તો હવે નેટ તમારી પાસે રોકાણો કેટલા બચ્યા? તો કે 9000. આ 9000 ઉપર 12%ના દરે 6 મહિનાનું, શું કામ 6 મહિનાનું?
લાસ્ટ તમે વ્યાજ ક્યારે ગણ્યું હતું? તો કે 30/6 તમે વ્યાજ છે ગણેલું હતું. હવે તમારે 31/12 ગણવાનું, એટલે કે 6 મહિનાનું વ્યાજ છે તમારે ગણવાનું. કેટલા રૂપિયા થશે? કે 9000 એને ગુણ્યા 12% એને ગુણ્યા 6/12, એટલે કે 540 રૂપિયા વ્યાજ છે મળે. તો એની આમ નોંધ શું થશે? તો કે 31/12/2007 રોજ બેંક ખાતે ઉધાર જે આમ નોંધ તમે 30/6 કરેલી હતી એ જ આમ નોંધ 31/12 થાય એમાઉન્ટ બદલે બેંક ખાતે ઉધાર તે વ્યાજ ખાતે એમાઉન્ટ આવશે 540. બાબત જે શું આવશે? વર્ષના અંતે વ્યાજ મળ્યું તેના. બરાબર. ખાસ આખા ચેપ્ટરની અંદર મેં જે તમને 4 પોઈન્ટ અગાઉ લેક્ચરની અંદર જે કીધા એ 4 પોઈન્ટ ઉપરાંત એક તારીખ આખા ચેપ્ટરની અંદર, આખું ચેપ્ટર એક રીતે જોવા જાય તો આખું ચેપ્ટર તારીખ ઉપર આધારિત છે. બરાબર. ઓલા 4 પોઈન્ટ અને એની ટ્રાન્ઝેક્શનની તારીખ. જો તારીખમાં કોઈ પણ જાતનો લોચો થયો, હવે ઘણી વખત સમમાં શું થશે? આ વાંચે જ નહીં કે 30/6 અને 31/12 રોજ તમારે વ્યાજ ચૂકવવાનું છે, એ કોઈ વાંચ્યું જ ન હોય તો શું થાય? એક ગણતરી કરે, 30/4 ગણતરી થશે, પછી સીધી 31/8 ગણતરી થઈ જાય. એક્ઝામની અંદર આ મોટી મિસ્ટેક થાય છે. જેથી તમારે ક્વેશ્ચન જે વ્યવસ્થિત વાંચવો અને ક્વેશ્ચન પેપરની અંદર તમારે એવું હોય તો જોઈ લેવું કે ક્યારે ક્યારે વ્યાજ ચૂકવવામાં આવે. અહીંયા તમારે પેન્સિલથી ટીક માર્ક કરી લેવાનું કે અહીંયા બીજી તારીખ છે, એ પ્રમાણે તમારે વ્યાજ છે ચૂકવવાનું થાય. માત્ર ને માત્ર તમને જે 4 ટ્રાન્ઝેક્શન આપ્યા એ 4 ટ્રાન્ઝેક્શનની ગણતરી કરી નાખો એટલે તમારો આખો દાખલો છે ખોટો થઈ જાય. હા, 4 ટ્રાન્ઝેક્શનની ગણતરીને એની એન્ટ્રી સાચી, પણ બાકીની જે વસ્તુ બે ટ્રાન્ઝેક્શન બચે છે એ ગણતરી તમારી ખોટી પડે, જેના લીધે તમારા ઘણા બધા માર્ક છે કપાય છે. એટલા માટે આ ચેપ્ટરની અંદર એક તારીખ છે ખાસ મહત્વની છે. ઉપરાંત બીજું તો કે જે 4 પોઈન્ટ મેં તમને કીધેલા છે એ 4 પોઈન્ટ છે ખાસ તમારે યાદ રાખવાના છે. ઓકે, થેન્ક યુ.